मॉर्निंग विद्यार्थी मित्रों मित्रों आज आपने गुजराती विषय नी अंदर एक नवोज टॉपिक नवोज साहित्य प्रकार ए जोवानो छे अने ए साहित्य प्रकार कयो छे तो हास्य निबंध ए साहित्य प्रकार छे। तमे नवलिका जोई खीजड़िये टेकरे नवलिका जोई छे त्यार पछी सत्याग्रह आश्रम जीवन प्रसंग आत्मकथा जोयो छे। हवे एना पछी कयो टॉपिक आवे छे तो के छे के उछीनु मांगना राव साहित्य प्रकार आवे छे हास्य निबंध। आ एक मार्क्स नो सवाल तमारे याद राखवानो छे। गुजराती विषय नी अंदर जे 16 मार्क्स एक एक वाक्य ना पूछाय छे एमांथी आज साहित्य प्रकार आज लेखको चोपड़ी सिवाय ना काई पूछावानो नथी। जेटलू तमने चलावामां आवे छे एटलू ज पूछाशे। मित्रो उछीनो मांगनारो जे महा एक सवाल मैं तमने आगळ कीधेलो हतो के रामबाण काव्यना कवि धना केशव काकड़िया दर वखते आ पूरे पूरु नाम पूछाय छे। तो आजे आपणे ए नटवरलाल प्रभुलाल बुच એ પૂરું નામ છે નટવરલાલ નું પૂરું નામ તો નટવરલાલ પ્રભુલાલ બુચ એમનું પૂરું નામ છે। ઉછીનું માંગનાર ત્રીજો સવાલ કેવો પૂછાય તો ત્રીજો સવાલ એવો પૂછાય છે કે ઉછીનું માંગનારાઓ પાઠ શેમાંથી લેવામાં આવેલો છે શેમાંથી લેવામાં આવેલો છે એમાંથી કોને ખ્યાલ છે ચાલો રામ રોટી બીજી માંથી રામ રોટી બીજી માંથી આ સાહિત્ય પ્રકાર એટલે કે ઉછીનો માંગનારાઓ પાઠ લેવામાં આવેલો છે। ત્યાર પછી આપણે સવાલ મહત્વના જોયા કે ઉછીનો માંગનારાઓના લેખકનું નામ નટવરલાલ પ્રભુલાલ બુચ હાસ્ય નિબંધ સાહિત્ય પ્રકાર શેમાંથી લેવામાં આવેલો છે તો રામ રોટી બીજી માંથી લેવામાં આવેલું છે। મિત્રો નટવરલાલ નો થોડો પરિચય લઈએ ત્યાર પછી આપણે શીર્ષક ઉપર જઈશું। નટવરલાલે એમએ અને બીએ બીએ અને એમએ ફર્ગ્યુસન કોલેજની અંદર એને પોતાનો અભ્યાસ કરેલો છે। ત્યાર પછી તેણે પ્રાધ્યાપક તરીકે ક્યાં નોકરી કરેલી છે તો સણોસરા લોક ભારતી સણોસરા ચેરિટેબલ ટ્રસ્ટમાં તેણે પ્રાધ્યાપક તરીકે અને ઉપનિયામક તરીકેનું કામ નટવરલાલનું રહ્યું છે। સાહિત્યમાં એમનો જન્મ કહીએ તો એમનો જન્મ ગોંડલની અંદર સૌરાષ્ટ્રમાં આવેલું ગોંડલની અંદર તેમનો જન્મ થયો હતો। આ મહત્વના સવાલ છે પણ તેને સાહિત્યનું સર્જન તો કર્યું જ છે મિત્રો પણ સાહિત્યના સર્જન કરતા કરતા તેણે રામરોટી પહેલી રામરોટી બીજી અને રામરોટી ત્રીજી હળવા ફૂલ આ તેમના પુસ્તકો રહ્યા છે। ઘણું બધું એમ તો સર્જન કરેલું છે પરંતુ રામ રોટીના ત્રણ ભાગની અંદર વહેંચાયેલું હોય તેમ એને સર્જન કરેલું છે નટવરલાલ પ્રભુલાલ બુચ આ નામ તમારે ભૂલવાનું નથી। એમણે તેમનું સાહિત્યનું સર્જન એમનો જન્મ એને બીએએમએ એને પ્રાધ્યાપક તરીકેની નોકરી તેને સાહિત્યનું સર્જન પણ સૌથી મહત્વના મિત્રો બે સવાલ જે છે એ સવાલ પૂછાય છે કે હાસ્ય નિબંધ તરીકે આપણે કોનું નામ લઈએ છીએ જ્યોતિન્દ્ર દવેનું નામ લઈએ છીએ। હવે જ્યોતિન્દ્ર દવે હાસ્ય નિબંધની અંદર જ્યોતિન્દ્ર દવે જે છે લેખક એમણે સાહિત્યમાં તો સર્જન ઘણું બધું કર્યું છે એમાં એક તો તમને ખ્યાલ છે છત્રી નિબંધ છે તમારે છત્રી નિબંધ રતિલાલ બોરિસ સાગર એ તમારે 10મા ધોરણમાં ભણવામાં આવતો બરાબર છે। હું એમ કહું છું કે છત્રી નિબંધ જ્યોતિન્દ્ર દવેએ પણ લખેલો જ છે ખાલી રતિલાલ બોરિસાગરે નથી લખ્યો તમારે ભણવામાં આવતો જ પણ 10મા ધોરણમાં તમારે છત્રી નિબંધ ભણવામાં આવતો એ રતિલાલ બોરિસાગરનો આવતો હતો પણ એની પહેલા જે છત્રી નિબંધ લેખકે જ્યોતિન્દ્ર દવે લખેલો છે ત્યાર પછી જ્યોતિન્દ્ર દવે ટાઈમ ટેબલ લખેલું છે એમાં પણ એક સરસ મજાની ઘણી બધી વાત કરે છે કે ટાઈમ ટેબલ પ્રમાણે ચાલે જ ને। મિત્રો એક વાત કહીએ
કે આપણે ટાઈમ ટેબલ બનાવ્યું છે. મારી એક્ઝામ 15 દિવસ પહેલા કે 15 દિવસ પછી મારી એક્ઝામ છે તો મારે 15 દિવસ પહેલા મારે ટાઈમ ટેબલ બનાવવાનું છે. હું ટાઈમ ટેબલ બનાવું છું. સાતે સાત વિષયને છે છ વિષયનું બરાબર ફાળવું છું સમય. મને યોગ્ય લાગે છે કે મને આ વધારે ફાવે છે વિષય તો એને હું સમય ઓછો આપું છું. પણ 15 દિવસનું જે ટાઈમ ટેબલ ફાળવેલું છે એની અંદર આ વિષય આજે મારે વાંચવાનો છે. લેખક કહે છે, હું નથી કહેતી, જ્યોતિન્દ્ર દવે કહે છે, આજે મારે આ વિષય છે, આ વિષયનું વાંચવાનું છે, તો પછી આજે મારે ટાઈમ નથી, કાલે હું કરી લઈશ. બીજો દિવસ આવે, બીજા દિવસે પણ એવું જ બને કે આજે કંઈક ને કંઈક કામ નીકળે છે, આજે મને મૂડ નથી અથવા થઈ શકે તેમ નથી, તો હું બીજા દિવસે કરી લઈશ. આવું ટાઈમ ટેબલ લેખક કરે છે, લેખક પોતે કરે છે. જયારે શાળાએ જતા ત્યારે પોતે જ ટાઈમ ટેબલ ની અંદર ની વાત કરે છે, પોતાની જ ઘટના લેખે છે. એવી જ વાત જ્યોતિન્દ્ર દવે કહે છે, એમ બીજા લેખક હાસ્ય નિબંધ તરીકે એક નથી, રતિલાલ બોરીસાગર એક નથી, જ્યોતિન્દ્ર દવે એક નથી, પણ એના સિવાય એક બીજા લેખક પણ આવે છે અને એ લેખક છે બકુલ ત્રિપાઠી. અને બકુલ ત્રિપાઠી પણ એ સારી રીતે હાસ્ય નિબંધ તરીકેનો સારું એવું સર્જન એ બકુલ ત્રિપાઠીએ કરેલું છે. જે અત્યારે હાલની કળશ પૂર્તિ આવે છે એ કળશ પૂર્તિની અંદર બકુલ ત્રિપાઠીના લેખ પણ છે, આવે જ છે બુધવારના સમયે. હવે મેં તમને જ્યોતિન્દ્ર દવેની વાત કરી, એક થોડીક વાત કરું બીજી. જ્યોતિન્દ્ર દવે એક વખત શાળાની અંદર ભણાવે છે, એમાંના મિત્રો ઘણા બધા વિદ્યાર્થી બેસેલા છે અને બેસેલા વિદ્યાર્થી માંથી એક વિદ્યાર્થી ઊંચી આંગળી કરીને કહે છે, સર. તો કહે છે જ્યોતિન્દ્ર દવે, કહે છે શું? તો કહે છે, તમે એટલું બધું હસાવો તો છો પણ તમારી વાતમાં મને હસવું નથી આવતું, હસવું આવતું જ નથી એમ કહે છે. જ્યોતિન્દ્ર દવે કહે છે કે ભાઈ કાંઈ વાંધો નહીં, તને હસવું નથી આવતું, એનું કારણ બીજું જ હશે. તો કહે છે કે ના ના, મને હસવું જ નથી આવતું. બંને વાતચીત કરતા કરતા જ્યોતિન્દ્ર દવે એમ કહે છે કે ભાઈ મારી વાતમાં હસવું ન આવે એવું તો બને જ નહીં. એ મિત્ર બંને બધી ચાર વિદ્યાર્થીઓ બેસેલા છે, એમાંથી વિદ્યાર્થીઓએ શરત લગાવે છે ને એમ કહે છે કે હું હસે જ નહીં જ્યોતિન્દ્ર દવેની બાબતમાં વાતમાં. મિત્રો બંને એટલા બધા ટક્કરમાં ચડે છે કે જ્યોતિન્દ્ર દવે બોલે ને હસવું ના આવે એવું તો બને તો નહીં જ. પણ જ્યોતિન્દ્ર દવે પેલા બાળકને વિદ્યાર્થીને એમ કહે છે, અંતના સમયે પેલો લેક્ચર પૂરો થાય, પીરિયડ પૂરો થાય, હસવાની વાત પૂરી થાય ને પછી કહે છે કે ભાઈ તું શા માટે એટલા માટે નથી હસતો કે તારા દાંત એટલા બધા પીળા છે કે જે તો કોઈને બતાવવા જ નથી માંગતો, એટલા માટે તું હસતો નથી. અને પેલો બાળક ખરેખર ખડખડાટ હસી પડે છે. અને આ છે જ્યોતિન્દ્ર દવે. હાસ્યની અંદર સારી રીતે વાત કરનાર હોય તો એ જ્યોતિન્દ્ર દવે છે. પણ ઉછીનું માંગનારાઓ આપણે થોડીક વાત કરી કે જ્યોતિન્દ્ર દવેની, બકુલ ત્રિપાઠીની, નટવરલાલ પ્રભુલાલ બુચની, અને તેણે બીએ એમએ સણોસરાની અંદર તેણે સારી એવી નોકરી કરેલી છે, પ્રાધ્યાપક તરીકેનું કામ કરે છે. થોડીક વાત હવે જોઈ લઈએ કે જ્યોતિન્દ્ર દવેની વાત આવી એટલે કે એક મહત્વનો પ્રશ્ન છે, દર વખતે પૂછાતો હોય તેવો છે કે નટવરલાલ પ્રભુલાલ બુચને કયો પારિતોષિક મળેલો છે? તો જ્યોતિન્દ્ર દવે પારિતોષિક એમને મળેલો છે. જ્યોતિન્દ્ર દવે પારિતોષિક નટવરલાલને મળેલો છે. અને એના સિવાય બીજો પ્રશ્ન છે કે દર્શક ફાઉન્ડેશન તરફથી દર્શક એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવેલા છે. આ બે સવાલ તમારે યાદ રાખવાના છે, એક એક વાક્યના સવાલ જવાબની અંદર પૂછાય છે. દર્શક ફાઉન્ડેશન તરફથી
दर्शक फाउंडेशन तरफ थी दर्शक एवोर्ड थी तेमने सम्मानित करवामां आवेला छे। आ थोड़ोक लेखक टूंको परिचय टूंकमां परिचय कीधो छे ते आ सवाल पण महत्वना छे। महत्वना सवाल ज आमां लखेला छे एटले ए पण तमारे याद राखवानुं छे। ઉછીનું માંગનાર, ઉછીનું માંગનાર એટલે મેં તમને કીધું કે ઉછીનું એટલે શું, ઉછીનું એટલે કે પાછું આપવાની શરતે લાવેલા હોય તે ઉછીનું માંગનારાઓ, પાછું આપવાની શરતે। ઉછીનું એટલે શું, આપણે પૈસા વાપરીએ છીએ, પૈસા માંગીએ છીએ, ઉછીના હોય છે, પણ વસ્તુઓ લઈએ છીએ દઈએ છીએ એ બધું શું હોય છે, તો કે છે કે ઉછીનું હોય છે। આ શિક્ષક સાબિત કરવા માટે આપણે બે સવાલ ફરી પાછા જોઈએ કે આ મહત્વના પાઠની અંદર મહત્વના બે શબ્દો છે અને એ બે શબ્દો કયા છે, તો કે છે કે શોષક અને શોષિત આ બે શબ્દ આવે છે, શોષક અને શોષિત, શોષક એટલે શું, શોષક એટલે કે ઉછીનું માંગનાર, ઉછીનું માંગનાર, અને શોષિત એટલે શું, તો ઉછીનું આપનાર। આ બંનેની અંદર શું રચાય છે, તો કે છે કે આ બંનેની અંદર દ્વંદ્વ રચાય છે। આ જ વસ્તુ આપણા પાઠની અંદર ભણવાની, દ્વંદ્વ એટલે શું, દ્વંદ્વ એટલે કે ઘર્ષણ। શોષક શોષક જ રહે છે અને શોષિત શોષિત જ રહે છે એવું આપણા લેખક નટવરલાલ કહે છે કે નટવરલાલ નાની એવી બાબતમાં માનવ જીવનની અંદરની આ નાની એવી નાની નાની બાબતોને આલેખવામાં આવેલી છે, જાણે કે પોતાના જ જીવનની વાત છે, પોતાના જ જીવનની એક સરસ મજાની વાત એ પોતે કવિ લેખક આલેખે છે। તો લેખક આમાં બે પાત્રો બે શબ્દો તો મહત્વના કીધા જ, પણ એક શબ્દ બીજો મહત્વનો આવે છે, ગીધ દ્રષ્ટિ ગીધુભાઈ, ગીધ શબ્દ આવે છે, તો ગીધ એટલે શું, ગીધ સૌથી પહેલા તાજું મરેલું પ્રાણી હોય એને જ ગીધ ઝડપથી પકડી લે છે, એનું ધ્યાન એના ઉપર જાય છે, એટલે અહીં જ પાઠની અંદર ગીધ દ્રષ્ટિ ગીધુભાઈ, મીની દ્રષ્ટિ મીના બહેન, લવંગી બહેન અને ઉછી ડોશી આ ચાર પાત્રો આવે છે, અને ચારે ચાર પાત્રોમાં લેખકે પોતાના માનવ જીવનની અંદરની એક આલેખેલી બાબત અહીંયા રજૂ કરેલી છે। થોડીક વાત હું તમને પાઠને લગતી કરીશ કે પાઠની અંદર માત્ર આર્થિક ક્ષેત્રની અંદર જ શોષણ નથી થતું, આર્થિક ક્ષેત્રની અંદર જ શોષણ નથી થતું કે ભાઈ આની પાસેથી આટલા બધા રૂપિયા લઈ જાય છે ત્યાં જ એનું શોષણ નથી થતું, પણ નાની નાની વસ્તુઓની બાબત પણ અહીંયા આલેખેલી હોય તેમ નટવરલાલ કહે છે। એક લેખકે પોતાના જીવનની અંદર બનેલી ઘટના અહીં કહે છે કે લેખકની બાજુમાં ગીધ દ્રષ્ટિવાળા ગીધુભાઈ, મીની દ્રષ્ટિવાળા મેના બહેન લેખકની બાજુમાં રહે છે। લેખકને ઘરેથી સામાન્ય રીતે નાની નાની ચીજ વસ્તુ રાજ રચેલું ઘરને લગતી વસ્તુઓ હોય એ પણ લેખકના ઘરેથી આ ગીધુભાઈ લેવા જાય છે, મેના બહેન લેવા જાય છે। બે ત્રણ ઉદાહરણ આપીશ એની અંદર એ એક ચપ્પુની વાત આવે છે મિત્રો। ચપ્પુની વાત કેવી છે, તો કે છે કે ચપ્પુની વાત વારંવાર થોડીક વારે ને થોડીક વારે એ ચપ્પુની ઘરમાં જરૂરિયાત પડે પડે ને પડે જ, પણ જેની દ્રષ્ટિ જ ગીધ હોય એને કોઈની પાસે માંગવું કોઈની પાસેથી લેવું એમ બાબતે અહીંયા લેખક દુષ્ટ નિર્લજ્જ બેદરકાર એવા કહે છે, હું મારી પાસે કોઈની પાસેથી મારે કોઈની પાસેથી વસ્તુ લેવી છે ઉછીની લઉં છું, પણ ઉછીનો માંગનારાઓને લેખકે અહીં બેદરકાર કીધા છે, કાળજી જ ન રાખે, બેદરકાર યાની કે કાળજી જ ન રાખે, જેવી છે તેવી ને તેવી ફરી પાછી તેમને આપી દેવી એ બાબત ઉછીનો માંગનારાઓની અંદર આવતી જ નથી।
લેખક એક ચપ્પુની વાત કરે છે, એની અંદર લેખકના ઘરે ગીધુભાઈ અને મેનાબેન ચપ્પુ લેવા જાય છે. એટલી બધી વાર જાય છે કે લેખકને ઘરે પણ ચપ્પુની જરૂર પડતી જ હતી, પણ એટલી બધી વાર જાય છે એ ચપ્પુ લેવા માટે કે એક વખત એમના ને એમના જ ઘરે લેખકનું ચપ્પુ એમના જ ઘરે પડ્યું રહે છે. એને માંગવા વાળાને ઉછીનું માંગદાનને શું ના હોય તો કહે છે કે શરમ ન હોય. એટલા માટે લેખક એક વખત નવું ચપ્પુ લઈ અને ગીધુભાઈને આપી દે છે, મેનાબહેનને ઘરે જઈને આપી આવે છે. પાઠની અંદરની વાત, જેવા એના ઘરે આપવા જાય છે મિત્રો, એ સમયે થોડાક દિવસ બરાબરનું ચપ્પુ ચાલે છે, સારી રીતે ચલાવે છે, પણ એને શરમ ન આવતી હોય તેમ એ ચપ્પુ એક દિવસ મેનાબહેન થી તૂટી જાય છે. કેવું તૂટે છે? મેનાબેન જેવું ચપ્પુને કોળું કાપવા જાય છે, એ કોળું જેવું કાપવા જાય છે એ સમયે એનો હાથો છે એ હાથો બટકી અને સીધો ઘા થાય છે. એટલે ગીધુભાઈને તો જોજો, એક તો લેખકે ચપ્પુ આપ્યું છે વાપરવા માટે, પોતાએ જૂનું ચપ્પુ રાખે છે, નવું ચપ્પુ એને વાપરવા માટે ઉછીનું આપી દીધું છે, સાવ આપી દીધું હોય એમ કહેતા હોય તેમ, પણ એ ચપ્પુ લઈ ને લેખકના ઘરે આવે છે. અને લેખકના ઘરે જયારે આવે છે એ સમયે શું કહે છે જોજો, તમે ચપ્પુ તો સારી ક્વોલિટીનું વાપરતા હોય, તમે ચપ્પુ તો સારી ક્વોલિટીનું વાપરતા હોય, સારું થયું કે મારી પત્ની એ કોળું કાપતી હતી, એ ચપ્પુ ઊંધું પડ્યું, નહીતર તો એની છાતીમાં સીધે સીધું વાગી જાય. આ લોકો કેવા કીધા છે? ઉછીનું માંગનારાઓ કીધા છે. પોતે તો વસ્તુ ખરીદતા નથી, પણ વસ્તુ ખરીદી રહી હોય, બીજાની હોય અને છતાં પણ વાંક કાઢનાર હોય તો ઉછીનું માંગનારને જ હોય. એટલે અહીંયા લેખક કહે છે કે શોષક શોષક જ રહે છે અને શોષિત શોષિત જ રહે છે. આવી એક વાત અહીંયા કહે છે. એક વખત બીજી વાત કરવામાં આવી રહી છે, એક જ વાત કરીશ કે લેખકે એક વખત, અહીંયા મેં હમણાં કીધું કે ઉછી ડોશી પણ આવે છે, એ પાત્રની અંદર ઉછી ડોશી પાત્રની અંદર એની ઉંમર 80 થી 85 ની આજુબાજુ તો છે જ મિત્રો, પણ એને એટલી બધી બીમારી આવે છે કે એનાથી હવે જીવી શકાય તેમ નથી. એટલે વેદરાજને બોલાવે છે, વેદરાજને બોલાવે છે ત્યારે ઉછી ડોશીને કહે છે વેદરાજ કે તમારી છેલ્લી ઈચ્છા હોય ને તે બોલી જાઓ તમે. તો કહે છે કે મારી છેલ્લી ઈચ્છા તો એ જ છે કે ભાઈ મારા મોટા દીકરાનો એનો વચલો દીકરો એના નાના દીકરાને લગ્ન થવાની માત્ર 1.5-2 વર્ષની જ વાર છે, અને ભાઈ મારું આયુષ્ય એમ કરો કે હું 1.5-2 વર્ષ સુધી જીવી લઉં તો મારી 4થી પેઢીના હું લગ્નને જોઈ શકું. વેદરાજ તો થોડાક વિચારમાં પડી જાય છે ને ઉછી ડોશીએ પણ સીધી સીધી એની જ ઉંમર માંગી લીધી કે તમારી આગળ પાછળ કોઈ ન હોય વેદરાજ તો તમારી ઉંમર મને આપી દો. એ જ સાંજે એ જ રાત્રે બરાબર વેદરાજને જવાનું હોય કે પછી ઉછી ડોશીને બોલવાનું હોય, બંને ભેગું થતા વેદરાજ એ જ રાત્રે મરી જાય છે, મૃત્યુ પામે છે, અને ઉછી ડોશી એ 2 વર્ષ જીવી લઈ છે. એટલે આમ ઉછી ડોશીએ પોતાના છેલ્લી ઈચ્છા જયારે વેદરાજ કહે છે એ સમયે એને શું થાય છે તો કહે છે કે એ ઉછી ડોશીની ઉંમર પણ ઉછી લઈ લે છે, ઉછી ડોશી ઉંમર પણ ઉછીની લઈ લે છે અને 4થી પેઢીના લગ્ન જોઈ લે છે. આવો જ એક પાઠ ઉછીનો માંગનારાઓ જે છે એ આપણે થોડોક જોવાનો છે, અને થોડોક પાઠ હું તમને ચલાવું એની અંદરની વાત કરી, પણ પાઠ ચલાવવા પહેલા જે લેખક પરિચય છે એ લેખક પરિચયનો થોડોક પરિચય આપણે જોઈ લઈએ. ઉછીનો માંગનારાઓમાં લેખક છે નટવરલાલ પ્રભુલાલ બુચ, ગુજરાતી નટવરલાલ કવિ તરીકે ઓળખાય છે, હાસ્ય કલાકાર તરીકે
નટવરલાલ પ્રભુલાલ બુચ નો જન્મ ગોંડલ માં સૌરાષ્ટ્ર માં થયો હતો. 19/10/1906 ની અંદર તેમનો જન્મ થયેલો છે. 19/10/1906 ની અંદર તેમનો જન્મ થયેલો છે અને 19/1/2020 ની અંદર તેમનું મૃત્યુ થયેલું છે. 1906 માં તેમનો જન્મ થાય છે, 2000 ની અંદર તેમનું મૃત્યુ થાય છે. એણે બીએ અને એમએ ની ઉપાધિ એટલે કે ડિગ્રી તેણે ફર્ગ્યુસન કોલેજ ની અંદર પુણે થી પ્રાપ્ત કરેલી હતી. ત્યારબાદ પ્રારંભે દક્ષિણા મૂર્તિ ઘર શાળા અને ગ્રામ દક્ષિણા મૂર્તિ ની અંદર આમલામાં અંગ્રેજી માધ્યમ ની અંદર શિક્ષક તરીકેની ઉપનિયામક તરીકેની લોક સેવા અને મહાવિદ્યાલય ની અંદર પણ તેમણે આપેલી છે. તેમણે શિક્ષક તરીકેની કામગીરી લોક ભારતી સણોસરા ની અંદર અંગ્રેજી માધ્યમ ની અંદર કરેલી હતી. મહાવિદ્યાલય ની અંદર પણ તેને સારી એવી સેવાઓ આપેલી હતી. લોક ભારતી સણોસરા ની અંદર તેણે પ્રાધ્યાપક અને ઉપનિયામક તરીકેની કામગીરી પણ બજાવેલી હતી. મુખ્યત્વે નટવરલાલ પ્રભુલાલ બુચે એ હાસ્ય નિબંધ, હાસ્ય રસના કાવ્યો, પ્રહસનના કાવ્યો એટલે કે નાટકો પણ તેમણે લખેલા છે. હાસ્ય નિબંધો તેમણે લખેલા છે, હાસ્યની કવિતાઓ લખેલી છે અને પ્રહસનો એટલે કે નાટકો પણ તેમણે લખેલા છે. રામ રોટી પહેલી, રામ રોટી બીજી, ઉર્ફે એટલે કે એનું બીજું નામ આપેલું હોય તેમ તો કે છે બનાવટી ફૂલો, રામ રોટી બી ત્રીજી, છેલવેલું, હળવા ફૂલ, કાગળના કેસુડા એમના નોંધપાત્ર પુસ્તકો રહેલા છે. કયા કયા પુસ્તકો? તો રામ રોટી પહેલી, રામ રોટી બીજી, ઉર્ફે બનાવટી ફૂલો, રામ રોટી ત્રીજી, છેલવેલું, હળવા ફૂલ, કાગળના કેસુડા વગેરે તેમના નોંધપાત્ર પુસ્તકો રહેલા છે. હાસ્યવૃત્તિ એની અંદર ખૂબ સરસ રીતે, સરળ રીતે જોવામાં મળે છે. ગુજરાતી સાહિત્યનું પરિષદનું જ્યોતિન્દ્ર દવે હાસ્ય પારિતોષિક તેમણે પ્રાપ્ત કરેલું છે. દર્શક ફાઉન્ડેશન તરફથી પણ તેમને દર્શક એવોર્ડ થી સન્માનિત કરવામાં આવેલા છે. દર્શક એવોર્ડ થી સન્માનિત એ જ નટવરલાલ ને કરવામાં આવેલા છે. આ મહત્વના 2-3 સવાલ છે તે પણ તમારે યાદ રાખવાના છે. મિત્રો ફરીવાર જોજો, આ લેખક નો પરિચય મેં તમને ટૂંકમાં કીધો છે. તે ઉછીનો માંગનારાઓમાં લેખકનું નામ નટવરલાલ પ્રભુલાલ બુચ, સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ, શેમાંથી લેવામાં આવેલો છે તો રામ રોટી બીજી માંથી લેવામાં આવેલો છે. તેને જ્યોતિન્દ્ર દવે એવોર્ડ પારિતોષિક મળેલું છે. દર્શક ફાઉન્ડેશન તરફથી દર્શક એવોર્ડ થી તેમને સન્માનિત કરવામાં આવેલા છે. તેણે રામ રોટી પહેલી, રામ રોટી બીજી, રામ રોટી ત્રીજી, છેલવેલું, હળવા ફૂલ, કાગળના કેસુડા વગેરે તેમના અનેક પ્રકારના પુસ્તકો રહેલા છે. તેમની ભાષામાં, તેમના શબ્દોમાં એકદમ સરળતા, સહજતા અને હાસ્યવૃત્તિ ખૂબ જ જોવા મળે છે. તો થોડોક આપણે પાઠની અંદર જોઈએ તો સામાન્ય માન્યતા એવી છે, લેખક કહે છે, સામાન્યમાં સામાન્ય માન્યતા એવી છે કે માનવ જીવનમાં શોષણ માત્ર આર્થિક ક્ષેત્રમાં જ ચાલે છે. શોષક શોષિતના દ્વંદ્વ માત્ર આર્થિક ક્ષેત્રમાં જોવા મળે છે. આર્થિક ક્ષેત્રમાં, આર્થિક નો અર્થ શું થાય તો કે છે કે નાણાકીય બાબત. આર્થિક ક્ષેત્રમાં સામાન્ય માન્યતા કેવી છે તો આર્થિક ક્ષેત્રની અંદરની એવી માન્યતા છે કે એમાં શોષક અને શોષણ ચાલી રહ્યું છે. અહીંયા જો શબ્દ લખેલો છે શોષક શોષિત નું દ્વંદ્વ, આ જ મહત્વનો શબ્દ છે. આ જો ખ્યાલ આવી જશે તો આખા પાઠની અંદરનું સારું એવો તમને જ્ઞાન મળી જશે. તો શોષક અને શોષિત નો દ્વંદ્વ માત્ર આર્થિક ક્ષેત્રમાં જ જોવા મળે છે, આ માન્યતા સાચી નથી. આર્થિક ક્ષેત્રમાં, નાણાકીય બાબતમાં, ખાલી 5% જ નહીં, મારે આની પાસેથી 1,00,000 લેવાના છે, આટલે લેવાના છે, આર્થિક ક્ષેત્રમાં જ શોષણ ચાલી રહ્યું છે એ વાત સાચી નથી. અહીંયા નટવરલાલ એવું કહે છે.
માનવ જીવનના બીજા પાસાઓમાં બીજી દ્રષ્ટિએ બીજા રસ્તાઓની અંદર બીજા પાસાઓમાં નિરંતર શોષણ ચાલી રહ્યું છે. નિરંતર એ શોષણ ચાલી રહ્યું છે. આર્થિક ક્ષેત્રમાં જ નથી, આ માન્યતા ખોટી જ છે. એ નિરંતર બીજા પાસાઓની અંદર પણ શોષણ ચાલી જ રહ્યું છે. ત્યાં પણ શું તો કે છે કે ત્યાં પણ શોષક અને શોષિત નો દ્વંદ્વ જોવા મળે છે. નિરંતર પાસાઓમાં બીજા પાસાઓમાં જો શોષણ ચાલી રહ્યું છે, શોષિત શોષિત જ રહે છે, શોષક શોષક જ રહે છે, તો બીજા પાસાઓની અંદર પણ જો નિરંતર શોષણ ચાલી જ રહ્યું છે તો મિત્રો એમાં દ્વંદ્વ જોવા મળે જ છે. શોષક શોષક જ રહે છે, શોષિત શોષિત જ રહે છે, એવો દ્વંદ્વ જ છે. આ વિભાગ નૈસર્ગિક અને અફર છે. શોષક શોષક જ રહે, શોષિત શોષિત જ રહે છે. આખા આખા પેરેગ્રાફ ની અંદર આપણે કેટલી વાર આ વધારે ને વધારે શોષક અને શોષિત શબ્દ આવેલો છે. તો આર્થિક ક્ષેત્રમાં જ નહીં, બીજા પાસાઓમાં નિરંતર શોષણ ચાલી રહ્યું છે. અને એ નિરંતર શોષણ માટે લેખક એમ કહે છે કે શોષક શોષક જ રહે છે અને શોષિત શોષિત જ રહે છે. માંગનાર માત્ર માંગનારને શું ના હોય, લાજ શરમ ના હોય, ગમે તે થાય, ગમે તે વસ્તુ મોંઘી હોય, ગમે તેમ હોય, પણ વસ્તુ માંગી તો લે છે. પણ લેખક એમ કહે છે કે ઉછીનો માંગનાર બેદરકાર હોય છે, કાળજી પણ રાખતો નથી. આવું લેખક અહીં કહે છે. ઉછીનો માંગનારાઓ લગભગ અપરિગ્રહી હોય છે. અપરિગ્રહી નો અર્થ શું થાય તો કે છે કે અપરિગ્રહી એટલે કે એ ભેગું ન કરનાર હોય તે. ચાલો મિત્રો આપણે આ પેરેગ્રાફ સમય દરમિયાન આટલું જોયું છે. હવે ફરી પાછું આપણે નેક્સ્ટ પીરિયડ ની અંદર પાઠ ની થોડીક વધારે સમજ મેળવી લઈશું. બરાબર છે, આટલા સવાલ તમારે યાદ રાખવાના છે. અને સૌથી મહત્વનો તો લેખક પરિચય માંથી જ્યોતિન્દ્ર દવે પારિતોષિક એવોર્ડ અને દર્શક ફાઉન્ડેશન તરફથી દર્શક એવોર્ડ, આ સવાલ તમારે ભૂલાવો ન જોઈએ. અને શોષક એટલે કે ઉછીનો માંગનાર અને શોષિત એટલે કે ઉછીનો આપનાર, આ બે શબ્દ પણ તમારે એવા જોવાના છે. ચાલો હવે આપણે નેક્સ્ટ પીરિયડ ની અંદર જોઈશું. બરાબર છે.